માળિયાહાટીના તાલુકામાં ગયા વર્ષે ઓછા વરસાદ અને મુંડાના રોગચાળાથી મગફળીનો પાક નિષ્ફળ જતા માળિયા સરપંચની સરકારમાં રજૂઆતના કારણે ખેડૂતોના ગયા વર્ષનો પાકનો વીમો મંજૂર થતા આનંદની લાગણી ફેલાઈ છે. આ અંગે મળતી વિગત મુજબ માળિયાહાટીના સરપંચ અને ખેડૂત અગ્રણી નટવરસિંહ સિસોદિયા દ્વારા માન્ય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જૂનાગઢ મુલાકાતે આવ્યા ત્યારે માળિયા સરપંચ દ્વારા તાલુકાના ખેડૂતો વતી ગયા વર્ષે ઓછા વરસાદ તેમજ મુંડાના રોગચાળાના કારણે માળિયા તાલુકામાં મગફળીના પાકનું ઉત્પાદન ઓછું થતા મગફળીનો પાક નિષ્ફળ જેના કારણે ખેડૂતોએ મુશ્કેલીનો ભારે સામનો કરવો પડ્યો હતો. તેવા સંજોગોમાં માળિયા સરપંચ દ્વારા મુખ્યમંત્રીને પાક વીમા પ્રશ્ને ધારદાર રજૂઆત કરતા રાજ્ય સરકાર દ્વારા માળિયા સરપંચની રજૂઆતને માન્ય રાખી ગયા વર્ષે પાકનો વીમો મંજૂર કરવામાં આવતા માળિયા તાલુકાના ખેડૂતોને મગફળીના પાકને થયેલ નુકસાનીનું વળતર મળી જશે. ગયા વર્ષે પાક વીમાની રકમ મંજૂર થતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ જોવા મળી હતી તથા ખેડૂતો દ્વારા સરપંચ નટવરસિંહ સિસોદિયાને શુભકામના પાઠવી આભાર માની રહ્યા છે. મેં થોડા સમય પહેલા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને લેખિતમાં ગત વર્ષનો પાક વીમો મંજૂર કરવા સરકારમાં રજૂઆત કરી હતી. તેમાં ખેડૂતોના અને સરકારી ક્ષેત્રના આગેવાનો અને પત્રકાર મિત્રોના સાથ સરકારથી આજે જૂનાગઢ જિલ્લામાં પાક વીમો સરકારે મંજૂર કર્યો હતો. દરેક ખેડૂતોએ નોંધ લેવી અને મને સાથ સહકાર આપવા દરેક વ્યક્તિનો હું આભાર માનું છું. પંકજ કાળિયાનો રિપોર્ટ માળિયાહાટીના.